નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે એક રસપ્રદ અને અનોખા વિષય વિશે વાત કરીશું। શું તમે ક્યારે વિચાર્યું છે કે શું છીંક આવવાથી આપણી ક્રિયાઓ બદલાય છે? છીંક આવવી દરેક વ્યક્તિ માટે સામાન્ય છે, પરંતુ શું તેની પાછળ વૈજ્ઞાનિક કારણો હોઈ શકે છે? ચાલો જોઈએ। છીંક આવવી એક કુદરતી પ્રક્રિયા છે જે તમારા શરીરને ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે। તે તમારી શ્વસનતંત્રનો કુદરતી ભાગ છે। વૈજ્ઞાનિકોના મતે, જ્યારે તમે છીંક લો છો ત્યારે તમારા શરીરમાં ન્યુરલ બેલેન્સમાં ફેરફાર થાય છે। તે તમારા શરીરને બાહ્ય અશુદ્ધિઓથી બચાવવાનું કામ કરે છે। છીંક આવવી એ તમારી રોગપ્રતિકારક શક્તિને સક્રિય કરે છે, તમારા શરીરને વાયરસ અને જંતુઓ સામે લડવા માટે તૈયાર કરે છે। અને શું તમે વિચાર્યું છે કે છીંક ખાવાથી તમારા મગજને પણ ફાયદો થાય છે? વૈજ્ઞાનિકોના મતે, છીંક આવવાથી તમારા મગજમાં સર્કિટ સક્રિય થાય છે, જે તમારી માનસિક સ્થિતિને સુધારી શકે છે। તે માત્ર વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્ય છે। હવે આપણે આ રહસ્યમય અસરને સમજવા માટે વધુ ઉદાહરણો જોઈશું। આપણામાંથી બહુ ઓછા લોકો જાણે છે કે છીંક આવવી એ માત્ર દુર્ભાગ્યની નિશાની નથી। હકીકતમાં, છીંક સાથે કેટલાક શુભ સંકેતો પણ સંકળાયેલા છે। ઉદાહરણ તરીકે, અકસ્માત સ્થળ અથવા સ્મશાનગૃહ પર છીંક આવવી એ એક સારો સંકેત માનવામાં આવે છે। અને શું તમે વિચાર્યું છે કે દવા લેતી વખતે છીંક આવવી એ પણ એક સારી નિશાની હોઈ શકે છે? તે રોગપ્રતિકારક શક્તિને સક્રિય કરીને શરીરને રોગો સામે પ્રતિરોધક બનાવે છે। આ માત્ર એક ઝલક છે। આ રહસ્યમય અસરને સમજવા માટે અમે વધુ ઉદાહરણો જોઈશું। તો મિત્રો, શું તમને લાગે છે કે છીંક આવવાથી વસ્તુઓ બદલાય છે? અમને તમારા વિચારો કોમેન્ટમાં જણાવો। આભાર મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો અને અન્ય રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો। તમારા જીવનમાં આવેલા શુભ અને અશુભ સંકેતોને સમજો અને તમારા જીવનને સફળ બનાવો।